નમસ્કાર ખેડૂત ભાઈઓ, ધાનુકા એગ્રોટેક લિમિટેડ વતી હું કેવલ ઓગાસિયા આપ સૌ વિડીયો નિહાળી રહ્યા ખેડૂત ભાઈઓનું હાર્દિક સ્વાગત કરું છું। આજે આપણે એક ધાનુકાની નવી પ્રોડક્ટ લઈને આવ્યા છીએ કે જેનું નામ છે ટોર્નાડો અને આપણી સાથે દેવલી ગામના ખેડૂતભાઈ ઉપસ્થિત છે કે જેઓએ આ પ્રોડક્ટનો અખતરો કરેલો છે। તો આજે આપણે એમના મુખેથી જ સાંભળશું કે પ્રોડક્ટનું રિઝલ્ટ કેવું છે, કેમાં ચાલી છે, કેમાં વપરાવેલી છે। તો સૌપ્રથમ તો આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ કે અમને વિડીયો ઉતારવાની પરવાનગી આપી। આપનું નામ જણાવશો આખું? વલ્લભભાઈ સુનીભાઈ, દેવલી, ગામ દેવલી, જીંજાળાભાઈ। જીંજાળા। આપણે તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર। મોબાઈલ નંબર આપનો જણાવશો? 99 049 55 તો કાકા તમે ટોર્નાડો દવા છે એ કયા પાકની અંદર વાપરેલી છે? સિંગમાં વાપરેલી છે। અખતરો કરવા સિંગમાં રિઝલ્ટ સારું આવ્યું છે। સિંગની અંદર આપ રિઝલ્ટ જોઈ શકો છો કે એક પંપનો અખતરો આની અંદર કરેલો છે, જ્યારે બાજુની અંદર છંટકાવ કરેલો નથી। તો એનું રિઝલ્ટ આપ જોઈ શકો છો। કયા પ્રકારનું ખડ હતું કાકા આપણે? આમાં બધા પ્રકારનું હતું, ગોળ પાનનું હતું, શ્યામૂળું હતું, લાંબા પાનનું હતું, 5-6 પ્રકારનું ખડ હતું, પણ એમાં બધું મળી ગયું સૈયાસી, બાકી ખડ બધું મળી ગયું। કેટલો ડોઝ રાખેલો હતો દવાનો? એક પોપનો ડોઝ હતો, કેટલો 22 મિલી હતો। 22 મિલીનો ડોઝ હતો। 22 મિલીનો ડોઝ કેવું આપ બીજા ખેડૂતોને શું કહેશો? નહીં, સારું છે, રિઝલ્ટ સારું છે, વાપરી જેવી દવા છે। મગફળીમાં નુકસાની કોઈ વસ્તુ નથી, મગફળી હું સારી છે, વાળામાં પકડે છે, સારી છે। ખૂબ ખૂબ આભાર આપનો।